દહેગામ પાસે આવેલા ને કઠલાલ તાલુકાના મિરઝાપુરના ખેડૂતોની 42 વીઘા જમીન ખેડૂતોની પરવાનગી વિના પાવર એટર્ની કરાવી લીધી। આ વિસ્તારના 50 જેટલા ખેડૂતોએ કઠલાલ મામલતદાર કચેરી રજિસ્ટ્રારની કચેરીમાં ખેડૂતોનો હલ્લા બોલ। રમણભાઈ રેવાભાઈ પ્રજાપતિ, બાબાભાઈ રેવાભાઈ પ્રજાપતિ, પરસોત્તમભાઈ રેવાભાઈ પ્રજાપતિ, અમૃતભાઈ રતિલાલ પ્રજાપતિ, ગામ મિરઝાપુર, ખાતા નંબર 62, ખાતા નંબર 64 અને 65, સર્વે નંબર 35, અન્ય સર્વે નંબરો ઉપર ખોટા દસ્તાવેજો તથા ખોટા પાવર ઓફ એટર્ની કરી દસ્તાવેજો કરેલ છે તેમાં કોઈ ખેડૂતની સાચી સહીઓ નથી, અંગૂઠાના નિશાન આપેલ નથી અને મામલતદાર કચેરીના અધિકારીઓએ ખેડૂતોની જાણ કર્યા સિવાય 35 દિનની નોટિસ ખેડૂતોને આપ્યા સિવાય કાચી એન્ટ્રી પડાવી દેતા એક જાગૃત ખેડૂતને જાણ થતા સર્વ ખેડૂતો ભેગા થઈને કઠલાલ મામલતદાર કચેરી ઉપર બહોબારો મચાવ્યો હતો। દેગામ પાસે આવેલા અને કઠલાલ તાલુકાના પાસે આવેલા આંબા હોટલ નજીક મિરઝાપુર ગામના 42 વીઘા જમીન ખેડૂતોની પરવાનગી સિવાય ખોટી સહીઓ દસ્તાવેજમાં કરીને પાવર ઓફ એટર્ની લઈ લેતા કાચી એન્ટ્રી પડતા ખેડૂતોની જાણ થતા રોડ ટચની જમીન મામલતદાર કચેરીના રજિસ્ટારે કોઈ અન્ય વ્યક્તિના રબારી કૃણાલ લાલજીભાઈ અને બે વ્યક્તિઓના નામના દસ્તાવેજ જોયા વિના અને ખેડૂતની હાજરી વિના આધાર કાર્ડના ફોટા વિના ડાયરેક્ટ બીજાના નામે કરી દેતા એક જાગૃત ખેડૂતે આંટ અને નકલ અને કરાવતા આ કૌભાંડ બહાર આવ્યું હતું અને ખેડૂતોએ તાત્કાલિક કઠલાલ મામલતદાર અને રજિસ્ટ્રારની રૂબરૂ મુલાકાત કરતા રજિસ્ટ્રાર કચેરીના અધિકારીઓ મગનું નામ મારી પાડતા ન હતા અને ખેડૂતોએ મીડિયાની રૂબરૂમાં જવાબ દેવાનું ચાલુ કરતા રજિસ્ટ્રારના અધિકારી ડોલીબેન ભાગી પડતા ખેડૂતોએ ઉગ્ર બોલાચાલી કરી હતી અને આ બાબતે ખોટો દસ્તાવેજ, ખોટા સોગંદનામાની ખેડૂતોના ફોટા ક્યાંથી લાવ્યા, એ આધાર કાર્ડ ક્યાંથી લાવ્યા તેવી ઉગ્ર બોલાચાલી થવા પામી હતી। ખેડૂતો આક્રોશમાં આવી જઈને રજિસ્ટ્રાર અધિકારીને ધમકાવા લાગ્યા હતા અને મામલતદારની રૂબરૂ મુલાકાત કરતા આ એન્ટ્રી રદ કરીશું તેવી માહિતી આપતા નજરે પડતા હતા। રજિસ્ટ્રાર અધિકારી પાસેથી ખેડૂતો લેખિત રજૂઆતમાં હું રદ કરી આપીશ તેવી લેખિત રજૂઆત કરતા જ સિક્કા સાથે લખાણ કરાવી દીધું છે, પરંતુ અધિકારીઓએ આંખો બંધ કરીને આ કામ કર્યું તેમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની ખેડૂતોએ આ રજૂઆત કરી છે અને આ તમામ ખેડૂતો અજાણ છે। મામલતદાર કચેરીના અધિકારીઓ રજિસ્ટ્રાર અધિકારીઓમાં સામેલ હોવાનો ખેડૂતોનો દાવો છે અને રૂપિયા લઈને કામ થયું હોય તેવું ખેડૂતોની રજૂઆત થવા પામી છે। 42 વીઘા જમીન ખેડૂતોની પરવાનગી સિવાય પાવર એટર્નીની નવી એન્ટ્રી પડી જતા ખેડૂતોએ આ બાબતે કલેક્ટર ગાંધીનગર વિધાનસભામાં પણ ઉગ્ર રજૂઆત કરી છે અને આવા કૌભાંડી અધિકારી સામે કડકમાં કડક પગલાં ભરવા માંગ કરી છે અને શનિવારના દિવસે તમામ ખેડૂતો સાંજ સુધી મામલતદાર કચેરીના અધિકારીઓ સામે જંગ માંડ્યો હતો, ન્યાય માટે લડત ચાલુ કરી દીધી છે। અગરસિંહ ચૌહાણ, જેડેશ ટીવી, દેગામ। સુંદરાવીલા પ્રાતિજ બાખરિયા બસ સ્ટેન્ડ ની બિલકુલ નજીક દરેક પરિવાર ને પોસાય તેવા બજેટ ના આધારિત પ્લોટ, પ્રાતિજ નગરપાલિકા ની હદ માં એને પ્લોટ તથા દુકાનો, બાળકો માટે પ્લે એરિયા, રહેણાંક પ્લોટો ના પ્રવેશ માટે આકર્ષક મેઇન ગેટ, દરેક પ્લોટ ને પાણી ની પાઇપ લાઇન ની સુવિધા, સોસાયટી ના ફરતે સિક્યુરિટી ને અનુલક્ષી કૌપાઉન્ડ વોલ, સોસાયટી ના નાના મોટા પ્રસંગો માટે ડેવલપ્ડ કોમન પ્લોટ, સોસાયટી ની જરૂરિયાત ને અનુલક્ષી બહાર ના ભાગે કોમર્શિયલ સેન્ટર, દરેક પ્લોટ ની આગળ નાના આકર્ષક ફૂલ ઝાડ ગ્રીન એન્વાયરમેન્ટ કોન્સેપ્ટ, પ્રાંતિજ માં રહેણાંક પ્લોટ લેવા માટેની સુવિધાઓ। સુંદરા વિલા કોમ્પ્લેક્સ એક નવી એવી જગ્યા બનશે જ્યાં જીવન જરૂરિયાત માટે જરૂરી દરેક વસ્તુઓની ખરીદી માટે છે મોકાની જગ્યા અને પૂરતી મોકળાશ, પ્રોવિઝન સ્ટોર હોય કે ડેરી પાર્લર, એકવાર વસુંધરા કોમ્પ્લેક્સમાં તમારો બિઝનેસ શરૂ થશે તો પછી તમે પણ બની જશો ઘર ઘરમાં જાણીતા નામ। એનએનઓસી તથા ટાઇટલ ક્લિયર, રહેણાંકના જૂજ પ્લોટો બાકી। સાઇડ એડ્રેસ વસુંધરા વિલા અને કોમ્પ્લેક્સ ગજાનંદ સોસાયટીની સામે બાખરિયા બસ સ્ટેન્ડ થી અમીનપુરા રોડ પ્રાંતિજ। ઓફિસ એડ્રેસ વસુંધરા એસોસિએટ્સ, G10 સિદ્ધિવિનાયક કોમ્પ્લેક્સ, ગ્રામીણ બેંકની બાજુમાં એપ્રોચ રોડ પ્રાંતિજ। સંપર્ક સંજય પટેલ પોંગલુ, મોબાઈલ નંબર છે 94 281 86 880, રાજેશ પટેલ વદરાડ, મોબાઈલ નંબર છે 99 245 55 4 51।